Yes, Prabhuji. आचार्य परंपरा की जय। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जन शलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरौ श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिवर्तितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सद्गुरु देव की जय। नमो विष्णुपादाय कृष्ण प्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनेति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम हरे राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। ओम नमो भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं सरस्वती व्यास ततो जयमुदीरये। ततो नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया। भागवतं सेवया भगवती उत्तम श्लोके भगवते भगवती उत्तम श्लोके भगवते श्लोके भक्तिर्भवति नैष्ठिकी। प्रायस्व लगभग ऑलमोस्ट। निर्मला माता जी प्लीज you are not following the Zoom decorum. Okay, तो प्रायस्व लगभग ऑलमोस्ट
નિયર ટુ નીલ, ઝીરો થઈ જાય છે. શું ઝીરો થઈ જાય છે? નષ્ટ થઈ જાય છે, અભદ્ર. રાઈટ. અને શું કરવાથી? નિત્યમ, હંમેશા. આમ તો નિત્યમ કરવું જોઈએ 24/7, પણ એ નથી થતું. તો એટલીસ્ટ દર વર્ષે એકવાર કરવું જોઈએ કે દર મહિને એકવાર કરવું જોઈએ? રોજે કરવું જોઈએ. રાઈટ. એવરી ડે ભાગવત સેવયા, શ્રીમદ ભાગવતમનું સેવન કરવું જોઈએ, ભક્ત ભાગવતની સેવા કરવી જોઈએ. તેનાથી શું થશે? ઉત્તમ શ્લોક એવા ભગવાન શ્રી કૃષ્ણની ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ થશે. This is very amazing. We must repeat it time and again. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ, અષ્ટમ અધ્યાય, શ્લોક નંબર 20. પઠન કરવાનું છે ઇન ધ ટ્યુન ઓફ શ્રીલા પ્રભુપાદ. શ્રીલા પ્રભુપાદની ટ્યુન એ થોડીક અલગ છે અને આપણે 2 દિવસથી તો કરીએ છીએ, પણ છતાંય આપણે આ ત્રીજો શ્લોક લેશું ને પછી મે બી 1 or 2 પીપલ, 1-2 લોકો જે છે એ પહેલો, બીજો, ત્રીજો, ત્રણેય સાથે એટલો સરસ લાગે ને સાંભળવામાં. આપણે સાંભળીએ તો તથા પરમહંસાનામ મુનિનામ અમલાત્મનામ તથા તથા પરમહંસાનામ મુનિનામ અમલાત્મનામ યોગ વિધાનાર્થમ કથમ પશ્યેમહિ સ્ત્રિયઃ આ પરમહંસાનામ મુનિનામ અમલાત્મનામ યોગ વિધાનાર્થમ કથમ પશ્યેમહિ સ્ત્રિયઃ તથા પરમહંસાનામ મુનિનામ અમલાત્મનામ ભક્તિ યોગ વિધાનાર્થમ કથમ પશ્યેમહિ સ્ત્રિયઃ પ્રભુજી. પરમહંસાનામ મુનિનામ અમલાત્મનામ ભક્તિ યોગ વિધાનાર્થમ કથમ પશ્યેમહિ સ્ત્રિયઃ તથા પરમહંસાનામ મુનિનામ અમલાત્મનામ યોગ વિધાનાર્થમ કથમ પશ્યેમહિ સ્ત્રિયઃ તથા પરમહંસાનામ મુનિનામ અમલાત્મનામ ભક્તિ યોગ વિધાનાર્થમ કથમ પશ્યેમહિ સ્ત્રિયઃ
બીજું છે ને, બીજી પંક્તિ એને અલગ રીતે લેવાની છે. વિલાસ પ્રભુ અને કીર્તિ પ્રભુ બંને જે રીતે ગાય ને, એ પહેલી ને બીજી સેમ ગાય. એના બદલે ભક્તિ યોગ વિધાનાર્થમ કથમ પશ્યેમહિ સ્ત્રિયઃ, રાઈટ, લાઈક ધેટ. ઓકે, ચાલો નેક્સ્ટ કોણ ગાય છે? तथा परमहंसानां मुनीनां मलात्मनां तथा परमहंसानां मुनीनां मलात्मनां भक्तियोग विज्ञानार्थं कथं पश्येमहि स्त्रियः ભક્તિ યોગ योगविधानार्थं कथं पश्येमहि स्त्रियः तथा परमहंसानां मुनीनां अमलात्मनां તથા मलात्मनां भक्ति योग विधानार्थं कथं पश्येमहि स्त्रियः ભક્તિ कथं पश्येमहि स्त्रियः तथा परमहंसानां मुनीनां अमलात्मनां તથા भक्तियोग विदार्थार्थं कथं पश्येमहि स्त्रियः ભક્તિ योगविधानार्थं कथं पश्येमहि तथा परमहंसानां मुनीनां अमलात्मनां તથા भक्तियोग विज्ञानार्थं कथं पश्येमहि स्त्रियः પ્લીઝ સેકન્ડ પંક્તિમાં ખરેખર થોડું ધ્યાન આપવાની જરૂર છે. ઓલમોસ્ટ મોર દેન 50% જેમને બી ચેન્ટિંગ કરાવ્યું છે, સેકન્ડ પંક્તિમાં સેમ ટ્યુનમાં કરાવ્યું છે, ફર્સ્ટ પંક્તિની જેમ જ. સો પ્લીઝ ધ્યાનથી સાંભળો તો ઇટ વિલ બી પોસિબલ. ઇટ ઇઝ થર્ડ ડે, સો વી વોટ આઈ એમ એક્સપેક્ટિંગ ઇઝ નોટ હાઈ. ચાલો, યસ, ચાલો. तथा परमहंसानां मुनीनाममलात्मनां तथा परमहंसानां मुनीनाममलात्मनां भक्तियोगविधानार्थं कथं पश्येमहि स्त्रियः भक्तियोगविधानार्थं कथं पश्येमहि स्त्रियः तथा परमहंसानां मुनीनाममलात्मनां तथा परमहंसानाममलात्मनां भक्तियोगविधानार्थं कथं पश्येमहि स्त्रियः भक्तियोगविधानार्थं कथं पश्येमहि स्त्रियः तथा परमहंसानां मुनीनाममलात्मनां भक्तियोगविधानार्थं कथं पश्येमहि स्त्रियः तथा परमहंसानां मुनीनाममलात्मनां બોલો હેમામાંથી શું થયું? ભક્તિ યોગ વિધાનાર્થમ કથમ પશ્યેમહિ સ્ત્રિયઃ
भक्तियोगविधानार्थं कथं पश्येमहि श्रियः तथा परमहंसानां मुनीनाममलात्मनं तथा परमहंसानां मुनीनाममलात्मनाम् भक्तियोगविधानार्थ कथमपश्येमहि स्त्रियम् भक्तियोगविधानार्थं कथं पश्येमहि पश्येमहि तथा परमहंसानां मुनीनामलात्मनां तथा परमहंसानाममलात्मनाम् भक्ति योग विधानार्थं कथं पश्येमहि स्त्रियः भक्तियोगविधानार्थं कथं पश्येमहि स्त्रियः तथा परमहंसानां मुनीनाममलात्मनां तथा भक्तियोगविधानार्थं कथं पश्येमहि स्त्रियः भक्तियोगविधानार्थं पश्येमहि स्त्रियः तथा परमहंसानां मुनीनाममलात्मनां परमहंसानां मुनीनाम् अमलात्मनाम् भक्तियोगविधानार्थं कथं पश्येमहि स्त्रिया भक्तियोगविधानार्थं कथं पश्येमहि स्त्रिया કર્ણપ્રિય લાગે ને સાંભળવામાં અને સો that way if we sing like Prabhupada. Yes, ચાલો next. तथा परमहंसानां मुनीनाम् अमलात्मनां તથા मुनीनाममलात्मनाम् भक्तियोगविधानार्थं कथं पश्येमहि स्त्रियः भक्तियोगविधानार्थं कथं पश्येमहि स्त्रियः तथा परमहंसानां मुनीनाममलात्मनां भक्तियोगो विधानार्थ कथं पश्येमहि स्त्रियः कथं पश्येमहि ચાલો પહેલા ત્રણે ત્રણ કોણ બોલશે? હર્ષા માતાજી બોલશે? जी प्रभु जी बोलो। कुन्त्य उवाच नमस्ये पुरुषं त्वाद्यम् ईश्वरं प्रकृते परम् ईश्वरं प्रकृतेः अलक्ष्यं सर्वभूतानामन्तर्बहिर्विरञ्चितम् सर्वभूतानामन्तर्बहिरवस्थितम् मायाजवनिकाच्छन्नम् अज्ञातोक्षजं व्ययम् न लक्ष्यसे मूढदृशा नटो नाट्यधरो यथा
लक्ष्यसे मूढदशा नाट्यधरो यथा तथा परमहंसानां मुनीनाममलात्मनां तथा परमहंसानां भक्तियोगविधानार्थं कथं पश्येमहि स्त्रियः भक्तियोगविधानार्थं कथं पश्येमहि स्त्रियः। हरे कृष्ण प्रभुजी। હરે કૃષ્ણ. સરસ. શબ્દાર્થ વાંચીશું આપણે 20મા શ્લોકના. તથા તે ઉપરાંત ઉપરાંત પરમહંસાનામ ઉન્નત પરમહંસોના મુનિનામ મહાન તત્વચિંતકો અને તાર્કિકોના અમલ આત્મનામ જડ અને ચેતનનો વિવેક કરવા માટે જેમના મન શુદ્ધ છે તેવા અમલ આત્મનામ જળ અને ચેતનનો વિવેક કરવા માટે જેમના મન શુદ્ધ છે તેવા ભક્તિ યોગ વિધાન અર્થમ કરવા માટે કથમ કેવી રીતે પશ્યેમ જોઈ શકીએ હિ અવશ્ય સ્ત્રીઓ અનુવાદ by His Divine Grace A.C. ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ કી જય. જેઓ પદાર્થ અને આત્મા વચ્ચેના તફાવતનો વિવેક કરવાની ક્ષમતાને લીધે શુદ્ધ બન્યા છે તેવા ઉન્નત આધ્યાત્મવાદીઓ અને માનસિક તાર્કિકોના હૃદયમાં ભક્તિમય સેવાના દિવ્ય વિજ્ઞાનનો પ્રસાર કરવા માટે તમે પોતે અવતરો છો, તો પછી અમે સ્ત્રીઓ આપને પૂર્ણપણે કેવી રીતે જાણી શકીએ? પ્રશ્નાર્થ છે. એવો સાક્ષી ભગવાનના જેને કહેવાય ને કે શુદ્ધ ભક્ત છે, ઉચ્ચ ભક્ત છે, અને ભક્તો હોય તો જ ભગવાનના ફોઈ બન્યા હોય. એટલા મહાન છે, આટલી સરસ પ્રાર્થનાઓ કરી શકે છે, એટલે તત્વજ્ઞાની પણ છે, અને છતાંય એમની જે નમ્રતા, એમનો વિવેક જુઓ. અમે સ્ત્રીઓ આપને કેવી રીતે પૂર્ણપણે જાણી શકીએ? સરસ. ચાલો ભાવાર્થ એમાં માતાજીને વાંચવો છે, હેન્ડ રેસ કર્યો છે, વાંચો માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. શ્રી શિલા પ્રભુપાદ કી જય. મહાન તત્વચિંતકોને પણ ભગવાનના ધામમાં પ્રવેશ મળતો નથી. ઉપનિષદોમાં એમ કહ્યું છે કે પરમ સત્ય અથવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એ મહાન વેતાઓની બુદ્ધિ મર્યાદાથી પર છે. જ્ઞાન કે બુદ્ધિ વડે તેમને ઓળખી શકતા નથી. જેમના ઉપર તેમની કૃપા ઉતરે છે તેઓ જ તેમને ઓળખી શકે છે. બીજા તો વર્ષો સુધી તેમનું ચિંતન કર્યા જ કરે છે, છતાં તેમનો પાર પામી શકતા નથી. એક નિર્દોષ સ્ત્રીનો પાઠ ભજવતા રાણી કુંતીએ આ જ સત્યનું અનુમોદન કર્યું છે. સામાન્ય રીતે સ્ત્રીઓ તત્વચિંતકોની જેમ તર્ક કરી શકતી નથી, પણ તેમના ઉપર ભગવાનના આશીર્વાદ ઉતરે છે, કારણ કે તેઓ ભગવાનની સર્વોપરિતા અને તેમની સર્વશક્તિમત્તામાં તરત જ માને છે, અને તેથી તેઓ તેમને કોઈ આનાકાની વગર વંદન કરે છે. ભગવાન એટલા દયાળુ છે કે તેઓ માત્ર એકલા મુનિઓ ઉપર જ વિશેષ કૃપા કરતા નથી, તેઓ હેતુની સચ્ચાઈને ઓળખે છે. માત્ર આ જ કારણથી કોઈ પણ પ્રકારના ધાર્મિક પ્રસંગે સ્ત્રીઓ સામાન્ય રીતે મોટી સંખ્યામાં ઉમટી પડે છે. દરેક દેશમાં અને ધર્મના દરેક પંથમાં એમ લાગે છે કે પુરુષો કરતા સ્ત્રીઓ વધારે શ્રદ્ધાળુ છે. પરમેશ્વરની સત્તાનો આવો સરળ સ્વીકાર એ નિષ્ઠા રહિત ધાર્મિક ઉત્સાહના દોડ કરતા વધારે પ્રભાવશાળી હોય છે. હરે કૃષ્ણ. શ્રી શિલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ. ધન્યવાદ એમાં માતાજી. ઓમ અજ્ઞાનતિમિરાંતસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે
શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનેતિ નામિને નમસ્તે સરસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શિલા પ્રભુપાદ કી જય. શિલા પ્રભુપાદના પરફેક્ટ છે ને બધા, એકદમ આપણને ઢંઢોળી નાખે એવા પરફેક્ટ છે. પરમહંસા નામ એટલે જે લોકો ઉન્નત હોય. શેમાં ઉન્નત હોય? તો કે આધ્યાત્મના વિજ્ઞાનમાં, સ્પિરિચ્યુઅલ સાયન્સમાં ઉન્નત હોય એટલે પરમહંસ કીધા છે. બેકગ્રાઉન્ડમાં અવાજ આવે છે, કાઇન્ડલી. તો હંસ શું કરે? તો કે હંસને દૂધ અને પાણી હોય તો હંસ દૂધ પી જાય અને પાણી છૂટું પાડી દે, એ મૂકી દે, રાઈટ? તો એને હંસ કહેવાય. અને અહીંયા આગળ પરમહંસ, પરમહંસ એટલે હંસોમાં પણ શ્રેષ્ઠ, હે ને? એટલે મનુષ્યોમાં પણ જયારે જે હાઈએસ્ટ સ્પિરિચ્યુઅલાઇઝ્ડ હોય તો એને પરમહંસનો બિરુદ આપવામાં આવે. અને એ કેવા હોય? તો કે અમલ આત્મનામ. અમલ એટલે કે પવિત્ર, શુદ્ધ. એટલે જે લોકો ભક્તિ યોગની પ્રક્રિયાથી શુદ્ધિ પામી ચૂક્યા છે તેવા. મનની શુદ્ધિ છે એ બીજી કોઈ પ્રોસેસથી મળવી બહુ મુશ્કેલ છે. આપણે અનેક દાખલાઓ ઇતિહાસમાં જોયા છે, વિશ્વામિત્રજી ને બીજા અનેક દાખલાઓ કે જે 60,000 વર્ષનું તપ કરવા છતાં પણ શુદ્ધિ કે મનનો કંટ્રોલ ન પામી શક્યા હોય. જ્યારે હરિદાસ ઠાકુર જે છે એટલી યુવા વયમાં પણ માયાદેવીને પણ હરાવી દે છે, રાઈટ? એટલે શુદ્ધિ જે છે એ ભક્તિથી પ્યોર અને પરફેક્ટ થાય છે. અને એનાથી જે શુદ્ધ થઈ ગયા હોય છે એ તેવા મુનિ નામ. મુનિ એટલે શું? કે જે તત્વ ચિંતક હોય, વિચારક હોય. એવું કે છે કે એક મુનિ બીજા મુનિથી પોતાનો વિચાર અલગ પ્રગટ ના કરે તો એને મુનિ ના કહેવાય. એટલે કયા કયા કીધા? પરમહંસાના, અમલાત્મનામ, મુનિનામ. આ બધા જે છે એમાં ભક્તિ યોગ વિધાનાર્થમ, આ ત્રણેયનું કલ્યાણ કરવા માટે. એકચ્યુઅલી શરૂઆત હોય તો ઘણા બધા લોકો ઘણી બધી અલગ અલગ ડાયરેક્શનમાં ફાફા મારતા હોય, હાથ પગ મારતા હોય, બરાબર? અને મોટે ભાગે જે પેલું પ્રભાવશાળી લાગે અથવા તો શું કહેવાય કે કંઈક અઘરું લાગે ને એને હંમેશા લોકો એમ સમજે કે કંઈક ડિફિકલ્ટ છે તો કંઈક સારું હશે. પણ એવી રીતે યોગ છે કે જ્ઞાન છે કે ધ્યાન છે, એ બધાની પાછળ બહુ જ દોડે છે, રાઈટ? તો એવા લોકો જે છે ધીમે ધીમે મે બી મુનિ નામ, અમલાત્મ નામ, પરમહંસા નામ ક્યાંક એ લેવલ સુધી પહોંચે ત્યારે એ લોકોને ભક્તિ આપવા માટે ભગવાન પોતે અવતરે છે. ભક્તિ યોગ વિધાનાર્થમ. તો પોતે અવતરે છે. પણ કે તમે અવતરો છો એ વાત તો બરાબર. તમે આ બધા પરમહંસો, અમલાત્મનામ અને મુનિઓને તમે ભક્તિ યોગ આપવા માટે આવો છો. પણ મારો એમાં ક્લાસ નથી હું પરમહંસ, નથી હું અમલાત્મનામ, નથી હું મુનિ. હું તો કોણ છું? હું તો સ્ત્રી છું, એવું કે છે કુંતી મહારાણી. તમે બધાનો ઉદ્ધાર કરવા માટે સ્વયં અવતરિત થાવ છો અને બધાને ભક્તિ યોગનું દિવ્ય વિજ્ઞાન આપો છો. મને ભક્તિ આવડતી નથી, મારા પલ્લે પડતું નથી. શ્રવણમ કીર્તનમ મને તો નથી આવડતું, આવું કે છે. બોલો, કથમ પશ્યેમ. તમે કયો હું કેવી રીતે તમને જાણી શકું? બહુ જ એને કહેવાય ને કે ભાવ છે એમાં. સ્ત્રી જાતિ છે મારી, એવું કુંતી મહારાણી કહે છે. અને હું એક બહુ જ અતિ સામાન્ય વ્યક્તિ છું, એવું પણ કહે છે. અને એટલા માટે ભગવાનના તત્વને સમજવું મારા માટે શક્ય નથી. મોટા મોટા મુનિઓ, પરમહંસો એ તમારા લીલા માધુર્યથી આકર્ષાઈને તમારી ભક્તિ કે ભજન કરે છે. પણ મને તમારા લીલાઓનું તત્વજ્ઞાન જે છે એ સમજ બી નથી પડતું અને ઉતરતું પણ નથી. અને તો હું તમારા લીલાઓના રહસ્યને કેવી રીતે સમજી શકું? એટલે તમને ખ્યાલ છે કયા જે મહાન પરમહંસ, મહાન યોગી, એ જે છે એ ભગવાનની ભક્તિથી આકર્ષાઈને ભગવાન તરફ આવે છે. જે લોકો નિર્ગુણ નિરાકારમાં માનતા હતા
એ આવે છે? સુખદેવજી મહારાજ. સુખદેવજી મહારાજ. સુખદેવજી મહારાજ, હરિ બોલ. સુખદેવજી મહારાજ આવે છે ને, જેવું સાંભળે છે, ઓહો, ભાગવતમ સાંભળીને દોડતા આવે છે. યસ. બીજું ઉદાહરણ ગઈ વખતે કોને આપ્યું હતું? લીના માતાજી આપ્યું હતું ઉદાહરણ. 4 કુમારો આગળ આવશે એને એમને ભગવાનના ચરણોમાં ચડાવેલા તુલસી પત્રની સુગંધ આકર્ષે છે એને. એટલે આ બધા 4 કુમારો જે છે, સુખદેવ ગોસ્વામી છે, બધા જ એકદમ જેને કહેવાય ને કે બ્રહ્મમાં, નિર્ગુણ નિરાકારમાં એ લોકો લીન હતા. પણ જેવું ખબર પડે છે, ઓહો, ટાઈમ વેસ્ટ થઈ ગયો અત્યાર સુધીનો તો, કે ભગવાનની લીલાઓ, ભગવાનના ગુણ રૂપ એ બધું તો અદ્ભુત છે. કેવી રીતે એને છોડીને અમે આ જેને કહેવાય કે શુષ્ક રસમાં તે અમારો જીવન અને સમય અને શક્તિ એ વ્યર્થ કર્યા. તો એવી રીતે એમને બધાને લક્ષીને કુંતી મહારાણી કહે છે કે હું તો સ્ત્રી છું, સામાન્ય વ્યક્તિ છું, મારું શું થશે આમાં? અમલ આત્મનામ એટલે કે 3 ગુણોની જે મલિનતા છે એનાથી જે મુક્ત થઈ ગયા છે એમને અમલ આત્મનામ કહે છે. અને ભક્તિ યોગ વિધાનાર્થમ, કારણ કે ભક્તિ યોગ શ્રેષ્ઠ છે એમના માઇન્ડમાં ક્લિયર હતું. એવું કહે છે મને ભક્તિ યોગ નથી ખબર, મને નથી આવડતું, પણ એ લેવલની ક્લેરિટી છે કે બધા જ યોગની ઉપર, કારણ કે વ્યક્તિ જયારે એકદમ પૂર્ણ પાકટ થઈ જાય, ઇનફેક્ટ પ્રભુપાદ એમના લેક્ચરમાં કહે કે જયારે મોક્ષ પામે ને પછી ભક્તિ શરૂ થાય, લિબરેટ થઈ જાય, જન્મવૃત્તિ જરાગારી, ત્યારે એની ભક્તિ શરૂ થાય. આપણને એમ થાય ઓ માય ગોડ, ક્યારે નંબર લાગે આપણે તો. પણ એટલી ખબર છે કે કુંતી મહારાણીને કે ભક્તિ યોગ આપવા માટે તમે આવો છો, કારણ કે એ બેસ્ટ છે. તો આવા જે ભક્તો છે, આવા જે યોગીઓ છે, આવા જે પરમહંસો છે, આવા જે મુનિઓ છે, આત્મારામસ છે એ શ્લોક આવ્યો હતો ને આપણે. આત્મારામ એટલે પોતાનામાં જ સેટિસ્ફાઈડ હોય, સંતુષ્ટ હોય, એમને બીજા કશાની જરૂર પડે નહીં. તો એવા લોકો માટે તમે આવો છો. બીજું ઇનડાયરેક્ટલી એવું પણ કહે છે કે જેમની ઇન્દ્રિયો અને મન એ અશુદ્ધ હોય છે એમને ભગવાન અગ્રાહ્ય છે. અગ્રાહ્ય એટલે કે ગ્રહણ થતા નથી. જેટલી ઇન્દ્રિયોની અને મનની અશુદ્ધિ હોય એટલું ભગવાન, એમની ભક્તિ, એમનો પ્રેમ એ આપણામાં જલ્દી ન ઉતરી શકે. તો આપણને એમ થાય કે આ તો બહુ જ જેને કહેવાય કે ડિસ્કરેજિંગ છે. ના, બિલકુલ ડિસ્કરેજિંગ નથી. દુનિયામાં કેટલા બધા લોકો જે છે હરે કૃષ્ણ મહામંત્ર જપી નથી શકતા. જીભ આપી છે ભગવાને, કાન આપ્યા છે સાંભળવા માટે, અને સમય છે, શક્તિ છે, બધું જ છે, છતાંય નથી ભજી શકતા. રાઈટ? એટલે વી કેન ડુ ધેટ. ધેટ મીન્સ કે ઘણી બધી કૃપા છે આપણી પર. એનીવે, પણ અશુદ્ધ ઇન્દ્રિય અને મન હોય તો ના સમજી શકાય એવું ઇનડાયરેક્ટલી કુંતી મહારાણી કહે છે. રાઈટ? તો ભગવાન જે છે એ માત્ર શુદ્ધ મનથી, અને શુદ્ધ મન શેનાથી થાય તો ભક્તિ યોગથી, તેના દ્વારા ભગવાન પોતાને પ્રદર્શિત કરે છે. એટલે કુંતી મહારાણી કહે છે કે આમાં મારો અધિકાર નથી. નથી મેં ભક્તિ કરી, નથી મારું મન શુદ્ધ, નથી હું મુનિ, નથી હું પરમહંસ, મારો ભક્તિ યોગમાં જરાય અધિકાર નથી. અને આમ જોવા જાવ તો એવું કહે છે કે અમે સ્ત્રીઓ જે છીએ એ હંમેશા સાધન, જે ભક્તિ યોગનું સાધન છે એનાથી હીન હોઈએ છીએ. હીન એટલે કે અજ્ઞાની હોઈએ છીએ. અમને તમારું સચ્ચિદાનંદ વિગ્રહ સ્વરૂપ જે છે એ સમજાતું જ નથી. કેવી રીતે તમારું સ્વરૂપ સત્ય એટલે કે શાશ્વત છે, ચિદ એટલે કે જ્ઞાનમય છે, આનંદ એટલે કે એકદમ સુખ અને આનંદમય છે, એ અમને નથી સમજાતું. અમને સ્ત્રીઓને નથી સમજાતું એવું કહે છે. એકચ્યુઅલી કળિયુગમાં તો પ્રભુપાદ કે ઇવન પુરુષો પણ એ જ કેટેગરીમાં છે, કારણ કે એ જ્ઞાન મેળવવા માટે ગુરુની પાસે જવાની જે પ્રોસેસ છે એ પ્રોસેસ બંધ થઈ ગઈ છે. રાઈટ? એટલે એનીવે, પણ કહે છે કે અમને સ્ત્રીઓને આ સચ્ચિદાનંદ વિગ્રહ સ્વરૂપ છે તમારું એ સમજાતું નથી. એમાં અમને ક્યાંય જેને કહેવાય કે એક પ્રકારનો પ્રેમ પણ ઉત્પન્ન થઈ જતો, અને વિવેક પણ નથી અમારામાં, કે ભગવત ભજનમાં નિષ્ઠા પણ નથી. શું હોવું જોઈએ? નિષ્ઠા તો હોવી જોઈએ. રાઈટ? એકચ્યુઅલી આપણે બધા
રિયલી જેને કહેવાય ને કે ફોર્ચ્યુનેટ છીએ, આપણે બધા કૃપાને પાત્ર છીએ. કેમ તો કે પ્રભુપાદના જે શબ્દો છે શ્રીમદ ભાગવતમમાં, એ સાંભળવા માટે આપણે રોજે આવી શકીએ છીએ, આપણે સાથે બેસીને ચર્ચા કરી શકીએ છીએ. અને સડ ગોસ્વામી જેવી રીતે વૃંદાવનમાં એક રાત્રિ એક જ ઝાડ નીચે એ રીતે જીવીને શું શેનો સહારો હતો તો કે ભાગવતમના શ્લોકોનો. એ જેવી રીતે ભાગવતમના શ્લોકોનું રટન કરતા હતા, આપણે એવી રીતે એટલા ભાવથી એટલી શુદ્ધતાથી તો નથી કરી શકતા, પણ સ્ટીલ કૃપા છે ને આપણે બોલી શકીએ છીએ. એના we can't realize what fortune we are having, right? Such a great fortune we are having. તો ભગવત ભજનમાં નિષ્ઠા હોવી એટલે કે સાતત્ય રીતે ડેલી સતત નિત્યાનામ એ રીતે જો કરી શકીએ, એવી નિષ્ઠા ભગવત ભજનમાં હોવાથી શું થાય છે? એવી નિષ્ઠા હોવાથી અમલ આત્મનામ થવાય છે, હૃદયની શુદ્ધિ થાય છે. એ નિષ્ઠા જે છે એ ભગવત કૃપાથી આવે છે, અધરવાઇઝ નથી આવતી. કુંતી મહારાણી એવું કહે છે કે હે ભગવાન શ્રી કૃષ્ણ, મારામાં એ નિષ્ઠા નથી કે રોજે એટલે કે સતત હું તમારા વિશે શ્રવણ કરી શકું, કીર્તન કરી શકું. આ એમની સાલસતા છે, એમના હૃદયની. એવું નથી સમજવાનું કે એવા નથી, હે ને. બહુ જ મહાન ભક્ત છે, એમની પ્રાર્થનાઓ જેને આપણે આટલા જેને કહેવાય કે પ્રભુપાદ દ્વારા આટલા ઉત્સાહપૂર્વક મેળવીએ છીએ, એ વ્યક્તિ સામાન્ય હોય જ ના શકે. અને એટલે એમને સામાન્ય ગણવા એ અપરાધ છે. પણ એમની હૃદયની સાલસતા છે. એવું કહે છે કે ભાઈ મને તો નિષ્ઠા જ નથી તમારા ભગવત ભજનમાં સાતત્યપૂર્વક રોજ જે મારી જાતને ડબોળવાની અને મારી પવિત્રતા વધારવાની મારામાં કોઈ જ જેને કહેવાય કે રુચિ નથી, વિવેક નથી. તો અને હું મનન પણ નથી કરતી તમારા અલગ અલગ ગુણો ઉપર, તો મારામાં વિવેક પણ નથી. એટલે પ્રભુપાદ જેવી રીતે ભાતની શરૂઆત કરે છે, બહુ જ સોલિડ સ્ટાર્ટ છે. એકદમ જેને કહેવાય ને આમ પિક્ચરમાં જે પેલો એન્ટ્રી હોય ને એવી રીતે. મહાન તત્વચિંતકોને પણ ભગવાનના ધામમાં પ્રવેશ મળતો નથી. કેન યુ ઇમેજિન? મોટા મોટા ફિલોસોફર્સ, જે સ્પિરિચ્યુઅલ સાયન્ટિસ્ટ હોય, એમને પોતાના ગર્વ હોય, એ લોકો પણ ભગવત ધામમાં પ્રવેશ નથી મેળવી શકતા. રાઈટ? ઇટ ઇઝ વેરી વેરી ઓલમોસ્ટ ઇમ્પોસિબલ ફોર ધેમ. કેમ તો કે ભગવાન પ્રત્યે ભક્તિ હોય એ જ પ્રવેશ કરી શકે. જય વિજય કેવી રીતે 4 કુમારોને રોકી દીધા હતા. 4 કુમારો તો બ્રહ્મવાદી હતા. હવે વૈકુંઠના દ્વાર સુધી પહોંચી જાય એટલે જેવી તેવી વ્યક્તિ થોડી હોય, રાઈટ? આપણે વૈકુંઠના દ્વાર સુધી પહોંચી શકીએ છીએ, નથી પહોંચી શકતા. તો પણ એમને પ્રવેશ નથી આપતા. ભલે શ્રાપ મળે છે પણ છતાંય પ્રવેશ માટે રોકે છે એમને. એટલે બીકોઝ ઇટ ઇઝ નોટ એલાઉડ. એને તો પ્રભુપાદ કહે છે મોટા મોટા ફિલોસોફરને પણ ભગવાનના ધામમાં એન્ટ્રી નથી, નો એન્ટ્રી. અને ભગવાન જે છે એ મોટા મોટા તત્વવેત્તાઓની બુદ્ધિથી પરે છે. એટલે આપણને એમ હોય કે હું બુદ્ધિથી જાણી લઈશ, જ્ઞાનથી જાણી લઈશ ભગવાનને. ઇટ ઇઝ નોટ પોસિબલ. જ્ઞાન કે બુદ્ધિ વડે ઓળખી શકાતા નથી. તો કેવી રીતે ઓળખી શકાય? ઓનલી બાય મર્સી. માત્ર ને માત્ર કૃપા વડે. પ્રભુપાદ કહે છે કે વી આર ધ મોસ્ટ ફોર્ચ્યુનેટ પીપલ, કે વી આર એસોસિએટેડ વિથ ધ મોસ્ટ મર્સીફુલ મુવમેન્ટ. મોસ્ટ મર્સીફુલ મુવમેન્ટ ઇઝ ફ્રોમ શ્રી કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુ. સાક્ષાત શ્રી કૃષ્ણજી દયાનો સાગર બનીને આ ધરાતલ પર અવતર્યા. એ ચૈતન્ય મહાપ્રભુના મુવમેન્ટમાં જોડાવું. કેવી રીતે જોડાઈ રહ્યા છે? અરે હું તો કાંઈ નથી કરતો, હું તો ઘરમાં જ છું. ના, આપણે એમના શ્રીમદ ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમ, એની ચર્ચાઓમાં આપણે જોડાઈએ છીએ, આપણે શ્રવણમ કરીએ છીએ, સાંભળીએ છીએ, શ્લોક બોલીએ છીએ, ચર્ચા કરીએ છીએ. વોટ ઇઝ ધીસ? This is a direct involvement in the movement of Sri Chaitanya Mahaprabhu, right? તો એમની કૃપા દ્વારા જ પ્રભુપાદ એવું કહે છે, માત્ર ને માત્ર, there is no other way, you know. આપણે શું કરી રહ્યા છીએ? આપણે ભેગા થઈને આજે ચર્ચા કરી રહ્યા છીએ, એ એમની કૃપા મળે એવી પ્રાર્થના કરી રહ્યા છીએ. દરેક શ્લોકમાં ભાગવતમમાં આપણે શું કરી રહ્યા છીએ? આપણે બોલી રહ્યા છીએ, સાંભળી રહ્યા છીએ, ચર્ચા કરી રહ્યા છીએ. એનાથી સ્વાભાવિક રીતે શ્રી કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુની કૃપા ઉતરે છે આપણી પર, રાઈટ? અને તો જ આપણે ભગવાનને ઓળખી શકીએ, અધરવાઇઝ ઓળખી શકાય નહીં. બાકી તો પ્રભુપાદ લખે છે વર્ષો સુધી તેમનું ચિંતન કર્યા જ કરે ભગવાનનું, છતાં તેમનો પાર પામી શકતા નથી. અને કુંતી મહારાણી વિશે પ્રભુપાદ લખે છે, નિર્દોષ સ્ત્રીનો ભાગ ભજવતા મહારાણી કુંતીએ આ જ સત્યનું અનુમોદન કર્યું છે.
રોલ પ્લે કરે છે. જુઓ, ભગવાન રોલ પ્લે કરે છે, આવે છે ત્યારે લીલા કરે છે, એમના ભક્તો પણ રોલ પ્લે કરે છે. એમના ભક્તો કયો રોલ પ્લે કરે છે? નિર્દોષ સ્ત્રીનો, કુંતી મહારાણી. પ્રભુપાદ ગઈકાલે પણ આપણે વાત થઈ હતી કે ફિલોસોફિકલ થોટ પ્રોસેસમાં, એટલે કે તત્વ વિચારકો રીતે વિચારવામાં સ્ત્રીઓ જે છે એ લોજિક નથી યુઝ કરતી, એટલું બધું રીઝનિંગ જે કહેવાય they don't use, બરાબર, અથવા કરી શકતી નથી. પ્રભુપાદ એવું કહે છે. પણ that doesn't mean કે એમનામાં શ્રદ્ધા નથી હોતી. બહુ જ મોટી વાત છે. લોકોને એવું હોય કે આને રીઝનિંગ નથી, લોજિક નથી, જ્ઞાન નથી, માટે ભક્તિ નહીં મળે અથવા ભગવાન નહીં મળે. અને ગમે તેટલું રીઝનિંગ, લોજિક, જ્ઞાન હોય એવા લોકો પણ ફાફા મારે છે. પ્રભુપાદે શરૂઆત જ ત્યાંથી કરી છે એકચ્યુઅલી. પ્રભુપાદ એવું નથી કહેતા કે સ્ત્રીઓને નથી થતું, ત્યાંથી શરૂઆત નથી કરતા. અડધો પેરેગ્રાફ તો એ શેના માટે છે કે આ બધા નહીં પહોંચી શકે. જ્ઞાની, તત્વચિંતકો, વિતંબડા વાત કરનારા, they will not reach. પછી શરૂઆત કરે છે કે સ્ત્રીઓ જે છે એનો ઉપયોગ નથી કરી શકતી, અને છતાંય ભગવાનના આશીર્વાદ તેમના ઉપર ઉતરે છે. એટલે એમની શૈલી જે છે ને એકદમ પ્રભાવશાળી છે, અને આપણા હૃદયમાં ઉતરી જાય એવી શૈલી છે કે આપણે પણ જો એ રસ્તે જઈશું, પેલા તાત્વચિંતકો, વિતંબડાવાદ, આ તે, તો વી વિલ નોટ બી અલાઉડ. આપણે સમજી જ નહીં શકીએ. વર્ષો નીકળી શકશે, જશે, કદાચ જન્મો નીકળી જશે, આપણે ભગવાનને આટલાય નહીં સમજી શકીએ. અને પ્રભુપાદ કહે છે, યસ, સ્ત્રીઓનું જે કુંતી મહારાણી કહે છે એ કોઈ એમ સમજે કે આ નેગેટિવ પોઈન્ટ છે. યસ, પણ ભગવાનના આશીર્વાદ તો ઉતરે છે, કારણ કે તેઓ ભગવાનની સર્વોપરિતા અને સર્વશક્તિમત્તામાં તરત જ માને છે, ઇમિડિયેટલી. રાઈટ, ધેટ ઇઝ ધ પાવર. એ એક શક્તિ છે. નહીં તો મન કેટલા બધા લોજિક લડાવે, ખબર છે? શું કામ શરણે જવાનું? દેખાતા તો છે નહીં. શું કર્યું મારા જીવનમાં? મારે આ જોઈતું તું, નથી મળ્યું. મારી જોડે આવું થઈ ગયું, તેવું થઈ ગયું. ઘણા બધા લોજિક લડાવે ને મન. રોજે પાછું કંઈક નું કંઈક એવું એમને એમાં બળતણમાં સૂકવું પડે એવું છે. એટલે સ્ત્રીઓ જે છે એમાં એમને ભગવાનની સર્વોપરિતા અને શક્તિમત્તામાં તરત વિશ્વાસ આવે છે, અને માટે કોઈ આનાકાની વગર વંદન કરે છે. ધીસ ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ. તમે આજકાલમાં જે વેસ્ટર્ન કલ્ચર, આપણું તો બધા જ હવે મોસ્ટલી પીપલ સ્ટડી ઇન ઇંગ્લિશ મીડિયમ, અને ઓલ વેસ્ટર્ન કલ્ચર ઇઝ પ્રિવેલન્ટ મોર દેન વેસ્ટ, અને અમેરિકા કરતા અહીંયા વધારે હોય એવું લાગે. પણ તો વંદન કરવાનું હોય તો બહુ તકલીફ પડે. ના ભાઈ, વાય ટુ પે ઓબેસિયન્સીસ? નો. તો સ્ત્રીઓ જે છે તુરંત કરે છે. બાળકની જેમ, બાળક કેવું પોતાના પિતાને, માતાને, દાદાને કોઈને જોવે, ફટ દઈને નમી જાય. ભગવાન તો એમ જોવે કે આ તો ખાલી ભગવાન એવું નથી જોતા કોપી કરે છે. ના, પ્લસ એટલું જ કે જેટલા જે વ્યક્તિએ માનીને કર્યું હોય ને એટલું જ એને સ્વીકૃતિ મળે છે. એટલે બાળકોને મંદિરમાં લઈ જવા. એમને કહેવાનું નહીં નમવાનું, તમે નમો એટલે ઓટોમેટિકલી કોપી કરશે. રાઈટ, ધેટ્સ હાઉ ઇટ ઇઝ. સો ભગવાન એટલા દયાળુ છે કે માત્ર એકલા મુનિઓ ઉપર વિશેષ કૃપા કરતા નથી, હેતુની સચ્ચાઈને ઓળખે છે અને હૃદયમાં જઈને જોવે છે. એવું નથી, હૃદયમાં જઈને જોવે છે. અને આ કારણે કોઈ પણ પ્રકારના ધાર્મિક પ્રસંગે સ્ત્રીઓ મોટી સંખ્યામાં ઉમટી પડે છે. પ્રભુ કહેતા હતા ને કે પરમ પૂજ્ય નાવાનિષ્ઠ પ્રભુ કે આપણા જે 18 ડેઝના કોર્સ લેવલ 2, 3, 4 બધું ચાલે છે, તો કે માય 75% ઓફ ધ ટીચર્સ એન્ડ એડમિન્સ, કોહોસ્ટ, જે કંઈ પણ સેવાઓ જે છે 75% બિલોંગ્સ ટુ women, right? કારણ કે they immediately are able to put that heart at the lotus feet of Krishna, right? તો મોટી સંખ્યામાં ઉમટી પડે છે. અને પ્રભુપાદ કહે છે કે એવું કંઈ ભારતમાં એકલામાં નથી, દરેક દેશમાં છે. અને ખાલી હિન્દુ ધર્મમાં નથી, દરેક ધર્મમાં પણ એવું જ છે કે પુરુષો કરતા સ્ત્રીઓ વધારે શ્રદ્ધાળુ છે. પરમેશ્વરની સત્તાનો આ સરળ સ્વીકાર એ નિષ્ઠા રહિત ધાર્મિક ઉત્સાહના ડોળ કરતા વધારે પ્રભાવશાળી હોય છે. જો આપણે બીજા કોઈ ઉત્સવો કે પંથને આપણે પર્ટિક્યુલરલી એને નગણતા નથી, પણ પ્રભુપાદ જે કહે છે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ભગવાનની સત્તાનો સરળ સ્વીકાર, ધીસ ઇઝ અ વેરી વેરી બેસિક પોઈન્ટ. જો તમે ભક્તિના પગથિયા જુઓ તો એમાં પણ શરૂઆત શ્રદ્ધાથી થાય છે. આદૌ શ્રદ્ધા, પછી તત્વ, સાધુ સંગ, ભજન ક્રિયા, અનક નિવૃત્તિ, ઓલ ધીસ ધેર આફ્ટર, રાઈટ? પહેલી શ્રદ્ધા છે. શ્રદ્ધા ક્યારે આવે? ભગવાન શ્રી કૃષ્ણની જે અમાપ સત્તા છે એનો સ્વીકાર કરવાથી આવે. સરળ સ્વીકાર, પાછો જેવો તેવો નહીં, સિમ્પલી એક્સેપ્ટન્સ, રાઈટ?
એ જે છે એ બીજા કોઈ પણ પ્રકારના મોટા મોટા યજ્ઞો, દાન, તપ કોઈની તોલે ના આવે. રાઈટ, ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને એ આવે કેવી રીતે આપણને ના હોય, બરાબર. મે બી આપણું અત્યાર સુધીનું સિઝનિંગ એવું થયું હોય, એવા લોકો વચ્ચે આપણે રહ્યા હોઈએ, એવું કલ્ચર હોય, એવા કાર્યો કર્યા હોય, એવા વિચારો કર્યા હોય, તો કેવી રીતે આવે? જસ્ટ બાય એસોસિએશન. પ્રભુપાદ કહે છે, પ્રભુપાદનું ગઈકાલે હું જસ્ટ બિફોર ડેથ, થોડાક કલાકો પહેલા મૃત્યુના, એમનું જે રેકોર્ડિંગ હતું, તો એ he stresses on association, very important. ખાલી 2 મિનિટનું જ હતું, પણ એ કહે છે કે એનીથિંગ એન્ડ એવરીથિંગ કેન બી ટ્રાન્સફોર્મ. કોઈ પણ વ્યક્તિ ટ્રાન્સફોર્મ થઈ શકે છે માત્ર એસોસિએશનથી. સંઘ બહુ જ મહત્વનો છે. સંઘ, શું સાંભળીએ છીએ, કોની સાથે રહીએ છીએ, શું ઇન્ટરેક્ટ કરીએ છીએ, દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. નોટ ઓનલી ક્વોલિટી, ક્વોન્ટિટી ઇઝ ઓલ્સો ઇમ્પોર્ટન્ટ. રાઈટ, મેં 5 મિનિટ 10 મિનિટ સાંભળી લીધું અથવા એસોસિએશન લઈ લીધું, ના. ધ પીરિયડ ઇઝ ઓલ્સો ઇમ્પોર્ટન્ટ. વાય પ્રભુપાદ હેઝ પ્રિસ્ક્રાઇબ 16 રાઉન્ડ્સ, રાઈટ. એ તો પ્રભુપાદ કહી શક્યા હોય, એક માળા કરો પણ ધ્યાનથી કરો, એવું કહી શક્યા હોય, એવું નથી કીધું. ફર્સ્ટ યુ ચેન્ટ નંબર્સ, યસ, ક્વોન્ટિટી. અને એક રેગ્યુલરિટી આવશે ક્વોન્ટિટીમાં, કે આટલા કલાક, આટલા નંબર્સ, રાઈટ. તો પછી એની સાથે ભગવાન કૃપા કરશે કે આ મહેનત તો કરી રહ્યો છે બિચારો, રાઈટ. એને કદાચ મન ધ્યાન નથી રાખતું કે આમ તેમ જાય છે, વોટ્સ એવર, બટ અલ્ટિમેટ શું છે, આખો આપણો જે મુવમેન્ટ છે એનો બેઝ શું છે? મર્સી છે, દયા છે, રાઈટ. આપણા એફર્ટ તો છે જ નહીં, ચાહે ગમે તેટલું મન ધ્યાન લગાવેલું છે. એટલે એવું નથી કે પ્રયત્ન નહીં કરવાનો છે, પણ અલ્ટિમેટલી ઇટ્સ અ મર્સી, રાઈટ. અલ્ટિમેટલી ઇટ્સ અ દયા, રાઈટ. સો પરમેશ્વરની સત્તાનો સ્વીકાર કરવો જોઈએ, અને એના માટે જેને સ્વીકાર કરેલો હોય એની સાથે રહેવું જોઈએ. નિત્યમ ભાગવત સેવયા. શા માટે પ્રભુપાદના શબ્દો આપણે એક શું કામ શબ્દાર્થ એમને જે આપ્યો વાંચીએ છીએ, શું કામ પાછો અનુવાદ પણ વાંચીએ, શું કામ પાછો ભાવાર્થ પણ વાંચીએ, પાછી ચર્ચા પણ શું કામ કરીએ, રાઈટ. શ્લોક પણ શું કામ બોલીએ આટલી બધી? વાય? બીકોઝ વી ગેટ હિઝ એસોસિએશન. અને એઝ વી ગેટ હિઝ એસોસિએશન, બીકોઝ હી ઇઝ અ પ્યોર ડિવોટી, we will definitely be able to accept simply the authority of Krishna. કૃષ્ણજીની સત્તાનો આપણે સ્વીકાર કરવા માટે સમર્થ બની જઈશું. ગઈકાલે હિઝ હોલીનેસ જયપતાકા સ્વામી મહારાજનું લેક્ચર સાંભળતો હતો, તો એમને કીધું કે પ્રભુપાદની હયાતીમાં જ, ઇનફેક્ટ એમના આવ્યા પહેલા પણ ઘણા બધા આચાર્યોએ એવું કીધું છે કે સાક્ષાત શ્રી કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુ જે છે એ પ્રભુપાદમાં પ્રવેશ કરી ગયો. ધેન ઇટ વોઝ પોસિબલ કે લાખો લોકોને વિધિન અ શોર્ટ સ્પાન, મે બી 10 to 12 years, કૃષ્ણ ભાવના ભાવિત કરી દેવા. એવા પણ કે જેમની પેઢીઓ સુધી બધા જે છે એ બિલકુલ જેને કહેવાય કે અસ્તવ્યસ્ત જીવન જીવ્યા હોય, બાળપણથી જેમને જોયું હોય કે જેમના માતા પિતાનું જીવન જે છે એ એકદમ ભૌતિકવાદી હોય, અને છતાંય ટ્રાન્સફોર્મ થઈ ગયા. અને માત્ર એવું નહીં કે એમને કર્યા, એમના ગયા પછી આજે પણ લાખો કરોડો જીવનો જે છે પરિવર્તિત થાય છે. તમે જુઓ કૃષ્ણ ભાવનામૃતમાં જેટલા બી તમે જુઓ છો, I can see maybe 70-80% are youngsters, very young, almost college and like that. અને not only Indians, બહારથી પણ જે આવે છે. મેં પહેલા પણ તમને કીધું, માયાપુર, વૃંદાવન, તમે અત્યારે જુઓ, કાર્તિક તો ગઈકાલે પૂરો થયો, પણ જે બી ફોરેનર્સ છે, મે બી 70-80% are youngsters. તો how that happens, right? અને that happens by association. કૃષ્ણની સત્તાનો સ્વીકાર કરવો એ સામાન્ય વસ્તુ. That is the start and that is the end of our spiritual life. End means કે reaching the epitome, zenith, right? અને એ ક્યારે આવશે? આપણે ભક્તોનો સંગ કરીશું ત્યારે. ચાલો આ 21મો શ્લોક પણ મે બી વી કેન રેસાઇટ, અને પછી કાલે આપણે આગળ લઈશું. બહુ સરસ શ્લોક છે, બહુ જ સરસ શ્લોક છે, અદ્ભુત. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ, કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ, નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ. નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ.
कृष्णाय वासुदेवाय देवकी नंदनाय च कृष्णाय वासुदेवाय देवकी देवकीनन्दनाय च नंद गोप कुमाराय गोविंदाय नमो नमः नंद गोप कुमाराय गोविंदाय नमो नमः कृष्णाय वासुदेवाय देवकी नंदनाय च कृष्णाय वासुदेवाय देवकीनन्दनाय च नंद गोप कुमाराय गोविंदाय नमो नमः नंद गोप कुमाराय गोविंदाय नमो नमः તો કુંતી મહારાણીની પ્રાર્થના ચાલે ત્યાં સુધી એક દિવસમાં એક જ શ્લોક બોલવાનો એવું નહીં. ભલે 2 કે 3 જેટલા પણ ચાલે તમે બોલી શકો છો. અને બીજું કે ખાસ બોલવાના છે 45-46 જણા હોય તો બધાએ 46 વાર બોલાવવો જોઈએ. આજે તો આપણે 46 નહીં થાય પણ આજે જે ના બોલે કાલે પણ આ શ્લોક તો બોલવા જ જોઈએ. એટલે યસ પ્રભુજી. कृष्णाय वासुदेवाय देवकी नंदनाय च कृष्णाय वासुदेवाय देवकीनन्दनाय च नंद गोप कुमाराय गोविंदाय नमो नमः नंद गोप कुमाराय गोविंदाय नमो नमः कृष्णाय वासुदेवाय देवकी नंदनाय च कृष्णाय वासुदेवाय देवकीनन्दनाय च नंद गोप कुमाराय गोविंदाय नमो नमः नंद गोप कुमाराय गोविंदाय नमो नमः कृष्णाय वासुदेवाय देवकीनन्दनाय च कृष्णाय वासुदेवाय देवकीनन्दनाय च नन्दगोपकुमाराय गोविन्दाय नमो नमः नंद गोप कुमाराय गोविंदाय नमो नमः कृष्णाय वासुदेवाय देवकीनन्दनाय च कृष्णाय वासुदेवाय देवकीनन्दनाय च नन्दगोपकुमाराय गोविन्दाय नमो नमः नंद गोप कुमाराय गोविंदाय नमो नमः कृष्णाय वासुदेवाय देवकी नंदनाय च कृष्णाय वासुदेवाय देवकीनन्दनाय च नंद गोप कुमाराय गोविंदाय नमो नमः नंद गोप कुमाराय गोविंदाय नमो नमः कृष्णाय वासुदेवाय देवकीनन्दनाय च कृष्णाय वासुदेवाय देवकीनन्दनाय च नन्दगोपकुमाराय गोविन्दाय नमो नमः नंद गोप कुमाराय गोविंदाय नमो नमः कृष्णाय वासुदेवाय देवकी नंदनाय च कृष्णाय वासुदेवाय देवकीनन्दनाय च
નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ. નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ. નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ. નંદ ગોપ કુમારાય દેવકી કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ. નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ. નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ. નમો નમઃ. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ. નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ. નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ. એકાદ જણ બોલાવી શકે છે? કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ. નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ. નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ. નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ. નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ. નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ. નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ. કૃષ્ણાય વાસુદેવાય ગોવિંદાય દેવકી નંદનાય ચ. કૃષ્ણાય કૃષ્ણાય વાસુદેવાય નંદનાય ચ. નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ. નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ. નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ. નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ. ઓકે, ચાલો આપણે એન્ડ કરીશું. અને જેમને પણ બાકી હોય એમને બધાને વિનંતી છે આવતીકાલે પણ બોલે. જેને પણ રાગમાં તકલીફ હોય પ્રેક્ટિસ કરી શકે છે. અને
બહુ સરળ છે. એક ભાવ આવે પ્રભુપાદના રાગમાં ગાવાથી. પ્રભુપાદ આશીર્વાદ આપે એવી આપણે પ્રાર્થના કરતા હોઈએ એવું લાગે, રાઈટ? ચાલો. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ ભાગવત જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ પ્રભુજી. હરે દંડવત પ્રણામ. કૃષ્ણ